ગરમા ગરમ રતાળુ પૂરી પીરસી દઈએ. એકદમ ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી પડ. ખોલીને પણ જોઈ લઈએ કે કેવી થઈ છે. જો અંદર ક્યાંય પણ તેલ નથી ભરાણું, એકદમ ક્રિસ્પી પડ થયું છે અને સરસ બની છે. આજે આપણે સુરતની પ્રખ્યાત રતાળુ પૂરી બનાવવાના છીએ. આ રતાળુ છે, તો રતાળુની પહેલાં આપણે છાલ ઉખાડી લેશું. રતાળુની છાલ ઉખાડવા સમયે ઘણાને હાથમાં ખજવાળ આવતી હોય છે, ઘણાને ના પણ આવે. તો એવું લાગે તો પહેલાં છે ને હાથમાં તેલ લગાવી લેવાનું, જેથી હાથમાં ખજવાળ ના આવે. પહેલાં ફક્ત એની છાલ જ ઉખાડી લેશું. આવા પર્પલ સફેદ કલરના રતાળુ આવતા હોય છે અને સુરતમાં તો સ્ટ્રીટ ફૂડ તરીકે ફેમસ છે કે બધા ત્યાં સાંજે છે, રાત્રે છે, સ્પેશિયલ બારે ખાવા માટે જતા હોય છે. અત્યારે આપણે આ એક જ રતાળુ પૂરી બનાવશું. એની છાલ ઉખાડાઈ ગઈ છે, પણ અત્યારે આપણે એની ચિપ્સ નહીં કરીએ, રાખી દઈએ. રતાળુ પૂરી માટેનું બેટર બનાવી લઈએ, જેના માટે 1 કપ ચાળેલો બેસન લીધો છે. 1 કપ બેસન સાથે 1/8 કપ રવો લીધો છે, જેથી એનું પડ છે ઉપરથી ક્રિસ્પી ક્રંચ. સાથે 1 ટીસ્પૂન જેટલું આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, જેથી ઉપરનું પડ છે એકદમ સરસ ટેસ્ટમાં બને. તેની સાથે 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 1/8 ટીસ્પૂનથી પણ ઓછી હળદર પાવડર ઉમેરશું. 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન તેલ ઉમેરી દેવાનું છે. બધું હવે વ્યવસ્થિત મિક્સ કરી દઈશું, જેથી મસાલા બધા છે એમાં સરસ ભળી જાય. બધું મિક્સ થઈ જાય એટલે હવે આપણે જોઈતું પૂરતું પાણી ઉમેરી અને એનું બેટર તૈયાર કરી લેવાનું છે. પહેલાં જોશે એ પ્રમાણે પાણી ઉમેરશું. આની કન્સિસ્ટન્સી પણ આપણે ભજીયાનું જે બેટર બનાવીએ એવી જ રાખવાની હોય છે. થોડું એવું વધારે પાણી જોશે. એકદમ સરસ મિક્સ કરી લઈશું, એટલે બેકિંગ સોડા કે એવું કાંઈ ઉમેરવાની જરૂર નહીં પડે. વ્યવસ્થિત આપણે એને ફીણી લઈએ ને તો પછી આ બેટર એકદમ સરસ થાય છે અને એમાંથી ભજીયા કે આપણે જે રતાળુ પૂરી કહીએ છીએ એકદમ ફ્લફી થાય છે. એકદમ સરસ મિક્સ કરશું, જેથી બેટર થોડું ફ્લફી થઈ જાય અને કલરમાં પણ ચેન્જ થાય. આવી રીતે સતત મિક્સ કરતું રહેવાનું છે, એટલે એકદમ બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય. અને થોડું એવું મિક્સ થઈ જાય ને એટલે આપણે એમાં થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુનો રસ ઉમેરવાથી શું થાય કે એમાં બેકિંગ સોડા ઉમેરવાની જરૂર ના રહે. સાથે સાથે રતાળુ પૂરી છે ને એનું ઉપરનું પડ છે ને એકદમ ક્રિસ્પી, ફ્લફી અને ઉજળું થાય. બહારના જે આપણે ભજીયા કે રતાળુ પૂરી મળતી હોય ને તેનું પડ છે ને આપણને એકદમ ઉજળું દેખાય. તો એનું કારણ છે કે એ લોકો થોડું લીંબુ ઉમેરતા હોય. હવે સાથે થોડું એવું પાણી ઉમેરશું એટલે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી જાય. જુઓ, ઓટોમેટિક જોતાં જ ખ્યાલ આવી જાય આપણને કે આ જો ઉજળું થઈ ગયું છે. થોડી વાર આપણે તેને ફેટશું. અહીંયા જોઈએ એવી કન્સિસ્ટન્સી આવી ગઈ છે, એકદમ પરફેક્ટ બની અને તૈયાર થયું છે. તો હવે આપણે રતાળુ પૂરી બનાવી લઈએ. હવે રતાળુ પૂરી તળવા માટે ગેસની લો ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂકી દઈશું. રતાળુ પૂરી બનાવવા માટે આવું સ્લાઇસર લઈ લેવાનું છે. મેં થોડી ચિપ્સ અહીંયા બનાવી અને તૈયાર કરી અને રાખી છે. આ સ્લાઇસરમાં આપણે આ પ્લેટનો યુઝ કરશું, આ પ્લેટનો યુઝ નહીં કરીએ. અને રતાળુને લઈ અને આ રીતે થોડી મેં સ્લાઇસ કરી છે, તો હવે બતાવું કેવી વધારે કઈ રીતે કરવાની. રતાળું છે થોડુંક સ્ટીકી હોય છે અને સ્લાઇસ છે એ પડ્યા પછી કાળી પણ થવા લાગે છે, એટલે જોઈએ એ પ્રમાણે સ્લાઇસ બનાવતી જવાની અને આપણે રતાળુ પૂરી બનાવતા જશું. એકી સાથે બધી નહીં કરી લેવાની. અહીં જો આ સ્ટીકી પણ છે, આની થિકનેસ કેવી છે, આટલી થિકનેસ આપણે રાખશું એની. તો આટલી તૈયાર મેં કરી લીધી છે, બાકીની આપણે પછી કરશું. તેલ બરાબર ગરમ થયું છે કે નહીં એ પણ આપણે ચેક કરી લઈએ, કારણ કે ટેમ્પરેચર બરાબર હોવું જરૂરી છે. જો હમણાં તળાઈને ઉપર આવે એવું તેલ થઈ જાય એટલે આપણે પછી પાડશું. બેટર છે તળાઈને ઉપર આવી રહ્યું છે. બસ આવું તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે પછી એમાં રતાળુ પૂરી પાડશું. એટલે રતાળુ પૂરી બનાવીએ ને તો અંદર તેલ પણ ના ભરાય. 3 થી 4 સ્લાઇસ આ રીતે બેટરમાં ઉમેરી દેવાની છે. સ્ટીકી હોય છે એટલે થોડું ચીપકતું જાય. હવે આ રીતે કવર કરી લઈશું. ગરમ તેલમાં પાડતું જવાનું છે.
બંને બાજુ કવર થઈ જાય એ રીતે કરી અને તેલમાં પાડતા જઈશું. હજી વધારે સમાશે કારણ કે આજે આપણે નાનું રતાળું હતું એટલે સાઈઝમાં મોટું વધારે થિકનેસવાળું હોય ને તો મોટી રતાળુ પૂરી થાય અને બારે તો બહુ મોટી મોટી મળતી હોય છે રતાળુ પૂરી કે લગભગ એક ડીશમાં 3 કે 4 જ આવતી હોય છે. આપણે તળાશે એટલે ઓટોમેટિક એ ઉપર આવવા લાગશે. ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી લેશું જેથી અંદર સુધી સરસ ચડી જાય. અહીંયા આટલી રતાળુ પૂરી આપણે તેલમાં પાડી લીધી છે. જેમ જેમ ઉપર આવતી જશે એમ આપણે તેની સાઈડ ચેન્જ કરતા જશું. ઓટોમેટિક જ ફૂલી જશે. જુઓ કેટલી સરસ ફૂલી ગઈ છે. ચલાવશું નહીં એટલે તેલ ભરાયા વગરની સરસ થશે. જ્યારે ફૂલી અને ઉપર આવે ત્યારે જ આપણે તેની સાઈડ ચેન્જ કરવાની જેથી એમાં ક્યાંય પણ ક્રેક ન પડે. ઉપરનું લેયર છે એ બરાબર આખું થાય અને આખું લેયર થાય ને તો જ આ રીતે રતાળુ પૂરી છે કે કોઈ પણ ભજી આપણે બનાવીએ ને તો ફૂલે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને તળાવવા દેવાની છે. નોર્મલી ચિપ્સના ભજીયા જેવું બટેકાના ચિપ્સના ભજીયા જેવું લાગે પણ રતાળુને લીધે એકદમ અલગ ટેસ્ટ આનો બને છે માટે તેને ભજીયા નથી કહેવાતા, રતાળુ પૂરી કહેવાય છે. અને એના બેટરમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરેલી છે જેથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. પ્લસ રવો ઉમેરેલો છે એટલે ક્રિસ્પીનેસ પણ એટલી સરસ આવે છે. ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ સરસ તળાઈ ગઈ છે રતાળુ પૂરી અને બધી સરસ ફૂલી છે. બસ આવો સહેજ ગોલ્ડન બ્રાઉન કલર થાય ને એટલે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું. એકદમ વ્યવસ્થિત નીતાર લેશું. જો અહીંયા જ દેખાય છે કે એમાં તેલ બિલકુલ નથી ભરાતું. બધી છે એ ધીમે ધીમે કરી અને બહાર કાઢી લેવાની છે. એકદમ ફૂલેલી રતાળુ પૂરી સરસ તૈયાર થઈ છે. હવે બીજી વખત પણ રતાળુ પૂરી પાડી લઈશું અને બનાવી લઈએ. જનરલી રતાળુ પૂરી બહુ ઓછાને ખ્યાલ હોય છે પણ સુરત સાઈડ ને એ બાજુ જાઓ તો તમને એ વધારે જોવા મળે. અને સિટી ચેન્જ થાય બધું થાય એ પ્રમાણે બધી વસ્તુ ચેન્જ થતી હોય છે, સામગ્રી ચેન્જ થતી હોય છે, તેની સાથે ટેસ્ટમાં પણ ચેન્જ આવતો હોય છે અને નવા નવા ફરસાણ વિવિધ મીઠાઈઓ જોવા મળતી હોય છે. એમ રતાળુ પૂરી છે એ પણ એવું જ વસ્તુ છે કે નોર્મલી આપણને બીજે ક્યાંય જોવા નથી મળતી પણ તું સુરત સાઈડ જાઓ તો તમને બહુ જ જોવા મળે. એટલે ત્યાંનું આ ફેમસ ફૂડ કહેવાય, સ્ટ્રીટ ફૂડ કહેવાય છે અને ત્યાં બહુ જ લોકો આ પસંદ કરે છે. બીજી વખત પણ પડી ગયા છે બધા તો એને પણ ધીમે તાપે તળાવવા દઈશું. ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ ફૂલેલી રતાળુ પૂરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને પણ બહાર કાઢી લઈશું. બનાવેલી બીજી રતાળુ પૂરી સાથે આપણે ગરમા ગરમ રતાળુ પૂરી પીરસી દઈએ. એકદમ ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી પણ. સવારના નાસ્તામાં કે પછી સાંજે જમવામાં ભજીયા બનાવી એના બદલે એકવાર રતાળુ પૂરીની પણ ટ્રાય કરજો. બહુ જ સરસ થાય છે. આપણે એક ટેસ્ટ ખોલીને પણ જોઈ લઈએ કે કેવી થઈ છે. જો અંદર ક્યાંય પણ તેલ નથી ભરાણું, એકદમ ક્રિસ્પી પડ થયું છે અને સરસ બની છે. બનાવી શકો છો ડિનરમાં, સાંજના નાસ્તામાં, ગમે ત્યારે ચાલે. અહીં થોડો ઉપરથી ચાટ મસાલો સ્પ્રેડ કરશું. એકચ્યુઅલી સુરતમાં તો સ્ટ્રીટ ફૂડમાં જ્યારે આ રતાળુ પૂરી મળે છે ત્યાં કંદનો મસાલો છાંટવામાં આવે છે પણ મારી પાસે એ નહોતો એટલે મેં થોડો ચાટ મસાલો સ્પ્રેડ કર્યો છે. આ રીતે કરો તો તમને સાથે ચટણી, સોસ એમની પણ કાંઈ જરૂર ના પડે. તો બહુ સરસ આ થઈ છે. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં લખી અને અમને કહેજો. હવે રતાળુની બીજી આઈટમ બનાવશું. આ આઈટમ બાળકોને ભાવે તેવી છે. રતાળું એક લીધું છે, બે સાઈડ કાઢી લઈશું. છાલ ઉખાડી લેવાની છે. છાલ એકદમ સરસ ઉખડી ગઈ છે. આ સાઈડમાં રાખી દઈશું. હવે આપણે તેની ફિંગર ચિપ્સ બનાવવાના છીએ એટલે પહેલાં આ રીતે કટ કરી લઈએ. લાંબી કટ કરી અને કરવું હોય તો એ રીતે પણ કરી શકાય છે
છેલ્લો ભાગ છે એ થોડો નાનો છે, તો આપણે એને લાંબા પીસમાં કટ કરી લઈએ. સોફ્ટ હોય છે એટલે આમ બહુ કરવામાં પ્રોબ્લેમ નથી થતો. ફિંગર ચિપ્સ જેવું આપણે એને કટ કરી લઈશું. ઇઝીલી કટ થઈ જશે. પણ ગ્લોવ્સ હાથમાં ના પહેર્યા હોય તો પછી આપણે ક્યાંય હાથ આપણા ફેસ ઉપર કે એવો ટચ નહીં કરવા દેવાનો, નહીંતર ફેસ ઉપર ને એવી રીતના ખજવાળ આવે. આ રીતે બધાના ફિંગર ચિપ્સ આપણે જે બટેટાની બનાવતા હોઈએ ને એ ટાઈપના ટુકડા કરી લઈશું. પણ બપોરે નાસ્તામાં કે એવી રીતના ક્યારેક બટાકા ન હોય, અત્યારે રતાળુના તો ઘણા બધા બનાવે છે, તો આ બનાવી દઈએ તો એના જેવી જ બટેટાની ફિંગર ચિપ્સ જેવી જ ટેસ્ટી લાગે. થોડા નાના ટુકડા કરી નાખશું. બધા ટુકડા થઈ ગયા છે. અહીં મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખ્યું હતું. આ સ્ટીમરમાં બધું ગરમ થઈ ગયું છે. તો હવે આ બનાવેલી ચિપ્સ છે રતાળુની એ આમાં ઉમેરી દઈશું. આપણે ફક્ત 5 જ મિનિટ આને સ્ટીમ કરવાની છે. તો આ રીતે બધી ગોઠવી દઈશું. થોડું એવું ઉપરથી મીઠું પણ સ્પ્રેડ કરી લેવાનું છે, એટલે અંદરથી સોલ્ટીનેસ આવી જાય અને પછી ખાવામાં ક્રન્ચી પ્લસ સોલ્ટી લાગે. હવે ઢાંકણ ઢાંકી દઈ અને માત્ર 5 મિનિટ આપણે તેને સ્ટીમ થવા દઈશું. હવે અહીં સ્ટીમ કરવાને 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે ખોલી અને જોઈ લઈએ કે બરાબર ચડી ગઈ છે કે નહીં. જો ચેક કરતાં ઇઝીલી તેમાં ચપ્પુ જાય છે. શરૂઆતમાં કર્યું ને ત્યારે કઠણ લાગતું. બસ આપણે આવી છે ને સ્ટીમ કરવાની છે. સ્ટીમ થઈ હવે ગેસ બંધ કરી દઈશું અને ટ્રેને બહાર કાઢી લઈશું. સ્ટીમ થયેલી આ ચિપ્સને એક કિચન નેપકિનમાં લઈ લઈશું. થોડી સ્ટીકી છે એટલે થોડી કોરી થવા દેવી પડે. હવે અને એકદમ હળવા હાથે આ રીતે પ્રેસ કરી અને છૂટી કરી લેવાની છે, લૂછી લેવાની છે, એટલે એની ઉપર સ્ટીમ હોય, પાણીનો જે ભાગ હોય એ જતો રહે. બફાયેલી છે એટલે બહુ પ્રેસ કરશું તો એના ટુકડા થઈ જશે, એટલે વધારે પ્રેસ નહીં કરીએ. અને આ રીતે એકદમ હળવા હાથે એને કોરી કરી લેવાની છે. સાવ કોરી નહીં થાય કારણ કે આ સ્ટીમ થયેલી છે, પણ એકબીજાથી અલગ અલગ થઈ જાય એવી કોરી કરી લઈશું. જુઓ અહીં એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તો હવે આપણે આને તળવાની છે. ગેસની હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ચિપ્સ આ રીતે અલગ અલગ થાય ને એ રીતે ઉમેરી દેવાની છે. તેલ ગરમ છે એટલે ઉડશે, થોડું ધ્યાન રાખવાનું, પણ અલગ અલગ થાય એ રીતે ઉમેરવાનું, નહીં તો ચીપકી જશે. અત્યારે વધારે નહીં ઉમેરીએ, થોડી જ ઉમેરશું. તુરંત જ આ રીતે મિક્સ કરતા જઈ અને તળવાની છે, જેથી એક પણ ચિપ્સ એકબીજા સાથે ચીપકે નહીં. તેમ છે ને આ સમયે હાઈ જ રાખવાની છે, એટલે ઉપરથી ક્રિસ્પી પડ સાથે એકદમ સરસ તળાઈ જશે. જો લો રાખશું તો અંદર તેલ ભરાઈ જશે અને ટેસ્ટ કરવામાં પણ મજા નહીં આવે. અહીંયા ચિપ્સને તળાતા લગભગ 4 થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. જુઓ ગોલ્ડન બ્રાઉન એકદમ સરસ ક્રિસ્પી અને તળાઈ ગઈ છે, અને આમ ફેરવવામાં પણ એકદમ ક્રિસ્પી સાઉન્ડ આવે છે. એનો મતલબ આપણને ઓટોમેટિક ખ્યાલ આવી જાય કે આ એકદમ ક્રિસ્પી સરસ તળાઈ ગઈ હશે. બસ આવી ચિપ્સ તળાઈ જાય ને એટલે હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લેવાની છે. એક ડીશમાં કાઢી લઈશું. થોડો બટેટા કરતાં કલર ચેન્જ થાય કારણ કે ઓરિજિનલ રતાળુનો કલર પર્પલ વ્હાઇટ હોય છે, પરંતુ ટેસ્ટમાં એકદમ સરસ થાય છે. બધી ચિપ્સ બહાર કાઢી લઈશું. હવે બાકી રહેલી ચિપ્સ પણ ધીમે ધીમે કરી અને ઉમેરી દેવાની છે. અલગ અલગ ઉમેરવા સમયે ખૂબ જ ધ્યાન રાખવાનું, કારણ કે તેલ બહુ જ ઉડશે અને આપણે અલગ અલગ કરવાનું છે, અને હાઈ ફ્લેમ ઉપર પાછું તેલ હોય છે એટલા માટે. આને પણ પેલી ચિપ્સ તળી એ રીતે તળી લઈશું. ક્રિસ્પી અને ટેસ્ટી રતાળોની ફ્રેન્ચ ફ્રાઈ બની અને તૈયાર છે. આ ફ્રાઈઝ ઉપર આપણે ચાટ મસાલા સ્પ્રેડ કરશું. આની ઉપર કંદનો મસાલો આવે છે એ પણ સ્પ્રેડ કરી શકે. સાથે થોડી સમારેલી કોથમીર પણ ઉમેરશું. એક પીસ કટ કરી અને જોશું. જો અંદરથી સોફ્ટ, ઉપરથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન પડ સાથે રતાળોની ફ્રેન્ચ ફ્રાઈઝ. નાસ્તામાં ચાલે, સાંજે કાંઈ ન કરવું હોય તો એકલી આ બનાવીએ તો પણ ચાલે. તો આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો.